એડવાન્સ ટેક્સના હપ્તાની અંદર જે હપ્તાની રકમ હોવી જોઈએ ટકાવારી મુજબ એના કરતાં પણ ઓછી ભરી હોય ને તો ઓછી ભરેલી રકમ ઉપર પણ એને વ્યાજ ભરવા પાત્ર છે. એટલે અહીં જે કરદાતા છે એને ધ્યાન રાખવું પડશે કે સાવ ઓછી રકમ હોય, સાવ ઓછી શરૂઆતમાં ભરે અને પછી વધારે ભરી દઈએ તો પણ નહીં ચાલે. એણે તો નક્કી કરેલા, એટલે કે પહેલાં 1500ના બદલે 1000 ભર્યા, પછી 3000ને બદલે 2000 ભર્યા, પછી 3000ને બદલે 2000 ભર્યા, એટલે હવે બાકીની રકમ છે એ 15 માર્ચે એક સાથે દઈ દીધી 5000 રૂપિયા, 5000 પહેલાં દીધા તો નહીં ચાલે. એણે તો નિયમ પ્રમાણે 15% લેખે જ ભરવી પડશે. એના કરતાં ઓછી હશે તો વ્યાજ લાગશે. એટલે વ્યાજ માત્ર ને માત્ર ઓછી રકમ નહીં પણ દરેક રકમ હપ્તામાં ઓછી હોય તો એ હપ્તાની ઓછી રકમ પર વ્યાજ લાગે છે. મનીષાબેન, ત્યાર પછી વ્યાજ ભરવાનું છે છતાં ટેક્સની રકમ ન ભરાઈ હોય તો એના માટે પણ જોગવાઈ છે કે જો એડવાન્સ ટેક્સ તરીકે કોઈ રકમ ભરાઈ જ ન હોય તો પ્રથમ અને બીજા હપ્તાની રકમ ઉપર 3 માસનું વ્યાજ છે એ કરદાતાએ ભરવું પડશે અને છેલ્લા હપ્તાની રકમ પર 1 માસનું હપ્તાનું વ્યાજ છે એ કરદાતાએ ભરવાનું રહેશે. પછી એડવાન્સ ટેક્સની ગણતરી, તો એમાં એડવાન્સ ટેક્સની ગણતરીમાં પાછલા વર્ષની કુલ આવકની ગણતરી નિયમિત આકારણી પ્રમાણે કરવાની રહેશે કરદાતાએ. ત્યાર પછી આ ટેક્સ ભરવા માટે કોઈ ફોર્મ ભરવાનું હોતું નથી, પરંતુ કરદાતાએ ચલણ ભરવાનું રહેશે બેંકમાં અને 2 કોપીમાં ભરવાનું રહેશે. એક બેંક રાખશે અને બીજું છે એ આવકવેરા વિભાગને મોકલવાનું રહેશે. અને એના માટે કંપની કરદાતા અને આપણે અગાઉ જોયું એમ કે કંપની સિવાયના કરદાતા બંને માટે 3 હપ્તા અને 4 હપ્તામાં અનુક્રમે આ એડવાન્સ ટેક્સની રકમ છે એ કરદાતાએ સરકારને ચૂકવવાની રહેશે. અને જો આમાં કરદાતા એ વ્યાજ સહિત પણ એ ટેક્સ ભરવાની રકમ ન ભરે અથવા તો ભરવામાં નિષ્ફળ જાય છે તો એમના માટે એમની સજાની પણ જોગવાઈ છે. અને એ છે કે કરદાતા એડવાન્સની રકમ ઓછી ભરશે, એડવાન્સ ટેક્સની રકમ, તો એને એ સંજોગોમાં એને દંડનીય પણ બની શકે અને વ્યાજ પણ એમને એ ચૂકવવું પડશે. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણે એમ સમજી શકીએ કે એડવાન્સ પેમેન્ટ ઓફ ટેક્સ છે એ ચાલુ વર્ષની આવકની પહેલાં ગણતરી કરી લેવાની છે. હવે ચાલુ વર્ષની આવકની ગણતરી કેમ કરવાની? તો પાછલા વર્ષની જે આવક છે એ પાછલા વર્ષની આવકની ધ્યાનમાં લઈ અને ચાલુ વર્ષની આવકની ગણતરી કરવાની છે. આવી ચાલુ વર્ષની આવક ઉપર ચાલુ વર્ષમાં નિયત દરે ટેક્સનો દર લાગુ કરી અને ટેક્સ નક્કી કરવાનો છે. એ ટેક્સને કંપની કરદાતા હોય તો 4 ભાગમાં વિભાજિત કરવાનો અને કંપની સિવાયના કરદાતા તો 3 ભાગમાં વિભાજિત કરવાનો અને નક્કી કરેલી તારીખ પહેલાં એ ચલણ દ્વારા બેંકમાં ભરી દેવાનું. આ જે ચલણ છે એની 1 કોપી એ કરદાતાને મળશે અને 1 કોપી બેંક રાખશે અને બેંક 1 કોપી છે એ ટેક્સ ડિપાર્ટમેન્ટને અથવા સરકારને મોકલે છે. તો આવી રીતે એડવાન્સ પેમેન્ટ ઓફ ટેક્સની જોગવાઈ હોય છે. આ જોગવાઈની અંદર વ્યાજની પણ જોગવાઈનો સમાવેશ થાય છે અને જો એડવાન્સ પેમેન્ટ ઓફ ટેક્સ ન ભરવામાં આવે તો દંડનીય સજાની પણ જોગવાઈનો સમાવેશ કાયદામાં કરવામાં આવેલો છે. એટલે કે કર વસૂલાત કરવા માટે સરકારની જે સૌથી પહેલી અને જેના દ્વારા સરકાર સૌથી વધારેમાં વધારે કર વસૂલાત કરે છે, કારણ કે કર ભરનાર કંપની કરદાતા સૌથી મોટા હોય છે, તો આ કંપની કરદાતાઓ માટે એડવાન્સ પેમેન્ટ ઓફ ટેક્સ એ જ ટેક્સ ભરવા માટેની મોટામાં મોટી વસૂલાત હોય છે. તો કંપની કરદાતા પાસેથી ટેક્સ વસૂલવા માટે સરકાર પાસેનું આ મોટામાં મોટું હથિયાર છે. વિદ્યાર્થી મિત્રો, આ તો થઈ ગયું એડવાન્સ પેમેન્ટ ઓફ ટેક્સ, એટલે કર વસૂલાત કરવા માટેની પ્રથમ પદ્ધતિ. કર વસૂલાત કરવા માટેની બીજી પદ્ધતિ છે ટેક્સ ડિડક્શન એટ સોર્સ, TDS. એટલે કે જ્યાંથી આવક ઉદ્ભવે છે ત્યાં જ કરની કપાત કરવી. મનીષાબેનને વિનંતી કરીશ કે ફરીથી વિદ્યાર્થી મિત્રોને TDS અંગેની સમજૂતી આપે. હવે TDS ટેક્સ ડિડક્શન એટ સોર્સ, પણ હવે TDSની પરિસ્થિતિ ક્યારે ઊભી થાય એ પણ જરા વિદ્યાર્થી મિત્રો ધ્યાનમાં લેજો કે જ્યારે માલિક મતલબ કે જ્યારે કરદાતા છે એ ટેક્સ ન ભરે, એડવાન્સ ટેક્સ નથી ભરતો, ત્યારે જે એને સેલરી ચૂકવે છે અથવા તો જે આવકની ચૂકવણી કરે છે કરદાતાને, એની એ જવાબદારી ઊભી થાય છે કે એમને એમની આવકનું ચૂકવણું કરતાં પહેલાં એમનો જે થવાપાત્ર કે ગણવાપાત્ર ટેક્સ હોય એ એમના પગારમાંથી, મૂળ પગારમાંથી કાપી લેવો. આપણે સ્લાઇડ પર જોઈએ ડેફિનેશન વિસ્તારથી કે કેટલીક આવકની ચૂકવણી કરતી વખતે કર કપાત કરી બાકીની રકમ કે આવકનું ચૂકવણું મેળવનારને કરાય છે. આ પદ્ધતિને TDS એટલે કે ટેક્સ ડિડક્શન એટ સોર્સ, મતલબ કે મૂળમાંથી કર કપાત એમ કહેવામાં આવે છે. હવે એ કર કપાત 3 પાર્ટમાં છે. એક કે મતલબ પગારની આવક હોય એના પર ટેક્સ કેવી રીતે TDS એટલે કે મૂળમાંથી કર કપાત થાય છે. ત્યાર પછી વ્યાજ
જામીનગીરીના વ્યાજની આવકમાંથી, અને થર્ડ વન ઇઝ કે જામીનગીરી સિવાયનું વ્યાજ હોય તો એમાં કર કપાત કેવી રીતે થાય છે. તો સૌથી પહેલાં પગારમાં, તો જે પગાર ચૂકવવાને જવાબદાર છે એવા માલિકે, જેને માલિક અહીંયા વર્ડ યુઝ થાય છે ઇન્કમટેક્સમાં, તો એ માલિકની જવાબદારી ગણાય છે કે પગાર ચૂકવતા પહેલાં પગારમાંથી ઇન્કમટેક્સ કાપી લેવો જોઈએ જે થવાપાત્ર હોઈએ. ત્યાર પછી પગાર સિવાય કર્મચારીની કોઈ અન્ય આવક હોય તો એના પર પણ ઇન્કમટેક્સ છે એ કાપવો જોઈએ. અને આ ઇન્કમટેક્સ જે ગણવામાં આવે છે સામાન્ય કપાતો બાદ કર્યા પછી કુલ આવક પર આવકવેરો કાપવાનો આવે છે. જો સરચાર્જ અમલમાં હોય, અને અત્યારે તો એજ્યુકેશનલ ટેક્સ પણ અમલમાં છે, તો એ ગણીને એ પણ ટેક્સની સાથે કાપવાનું છે. પછી દર માસે, એમ નહીં કે આખા વર્ષનો, પણ દર માસે પગાર ચૂકવતી વખતે એમાંથી થવાપાત્ર કે ગણવાપાત્ર ટેક્સ છે એ TDS તરીકે કાપી લેવો જોઈએ. અને આ કાપેલો કર છે એ કપાય ત્યારથી 7 દિવસના દરમિયાન બેંકમાં ચલણ દ્વારા ભરી દેવો એ માલિકની જવાબદારી છે. કેન્દ્ર સરકારને ભરી દેવો જોઈએ. અને આ રકમમાં માલિક છે, એટલે કે પગાર ચૂકવનાર છે, એ વધઘટ કરી શકે છે. આ સિવાય કર્મચારીને જે બિનરોકડ સવલતો મળતી હોય એના પર પણ TDS છે એ લાગુ પડે છે. અને જો કર્મચારી એ કર કપાત કરાવવા ન માગતો હોય અથવા તો ન કરી શકે એમ હોય તો એવા સંજોગોમાં એ ગવર્મેન્ટના નોર્મ્સ પ્રમાણે ફોર્મ નંબર 13માં માલિકને અરજી કરી અને એ પોતે કર કપાત નહીં કરવા માટે માલિકને અરજી કરી શકે છે. તો સર, આઈ થિંક કે કરદાતાની ઘણી વખત અમુક પેલી હોય મજબૂરી કે એ કદાચ ન કપાવવા માગતો હોય, અથવા તો એમના જે કારણ કે આપણે ટેક્સ પે કરતા હોઈએ ત્યારે આપણા ઘણા બધા પ્લાનિંગ હોય ટેક્સ પે કરવો, અથવા તો બીજા ઇન્વેસ્ટમેન્ટ કરીને કદાચ મે બી કે જેટલો ટેક્સ અત્યારે ગણીએ છીએ અંદાજે એટલો ભરવાનું ન આવે એટલું આપણે ગ્રેજ્યુઅલી રોકાણ પણ કરતા જતા હોતા હોઈએ. તો એવું બને કે એન્ડમાં જેટલો ટેક્સ થશે કદાચ વિથ ઇન્ટરેસ્ટ એ આપણે ભરી દેશું. તો એવા સંજોગોમાં કરદાતા છે કદાચ માલિકને એપ્લિકેશન કરે કે હું આવી રીતે કર અત્યારે નથી કપાવવા માંગતો, અને એ પ્રમાણે એક ફોર્મ નંબર 13માં અરજી છે એ કરી શકે. ત્યાર પછી જામીનગીરીના વ્યાજ, એક આની અંદર હું ચોક્કસ પ્રકાશ ફેંકવા માંગીશ. પગારની આવક ઉપર સૌથી વધારે TDS હોય છે. યસ, પગારની આવક ઉપરનો TDS દર મહિને કાપવામાં આવે. વિદ્યાર્થી મિત્રો, પગારની આવક 12 માસની હોય છે. સર્વપ્રથમ આની અંદર TDS કાપવા માટે ટેક્સ ગણવો ખૂબ જ જરૂરી છે. પાછલા વર્ષની આવક, પગારની આવકને ધ્યાનમાં રાખી ચાલુ નાણાકીય વર્ષની પગારની આવક ધ્યાનમાં લેવાય છે. દાખલા તરીકે ચાલુ નાણાકીય વર્ષની અંદર 1,20,000 રૂપિયાનો પગાર થાય છે, અને એના ઉપર નક્કી કરતા ટેક્સની ગણતરી કરતા પછી સરચાર્જ હોય કે એજ્યુકેશન સેસ હોય એ બધું જ એડ કરતા હવે જો 12,000 રૂપિયાનો ટેક્સ થાય તો કરદાતાની નહીં પણ કરદાતા જે જગ્યાએ નોકરી કરે છે એના માલિકની જવાબદારી છે કે આ 12,000 રૂપિયાનો ટેક્સ દર મહિને સમાન રીતે, એટલે કે એક વર્ષના 12 મહિના છે, 12,000નો કુલ ટેક્સ થાય છે, તો દર મહિને 1,000 રૂપિયાનો ટેક્સ તેના પગારમાંથી કાપી લેવો. એટલે શું થયું વિદ્યાર્થી મિત્રો? 10,000નો એનો પગાર છે, 1,20,000 ગણ્યો આપણે, 10,000નો પગાર છે, એના ઉપર 1,000નો ટેક્સ લાગ્યો એને, એટલે કરદાતા 9,000 ચૂકવવાના. એટલે અહીં આ 10,000 ઉપર 1,000ના ટેક્સ કાપવાની જવાબદારી માલિકની. નંબર 1, માલિકે એ 1,000 રૂપિયા કાપી અને કેન્દ્ર સરકારના ખાતામાં, જ્યાં બેંકની અંદર કેન્દ્ર સરકારનું કે જે ટેક્સ ડિપાર્ટમેન્ટ છે એનું એક ખાતું હોય છે, એ ખાતામાં એ રકમ કાપ્યા પછી 7 દિવસમાં ચલણ મારફતે જમા કરાવવાની હોય છે. અને આવું જે આખા વર્ષનું એણે કપાત કરદાતાના પગારમાંથી કરેલી છે એનું એક સર્ટિફિકેટ, જેને TDS સર્ટિફિકેટ કહેવાય છે, એ કરદાતાને દેવું પડે છે. પણ જ્યારે આવી ટેક્સની ગણતરી થાય છે ને વિદ્યાર્થી મિત્રો, ત્યારે માત્ર પગારની આવક નથી જોવાતી, કરદાતાની પગાર સિવાયની પણ આવક હોઈ શકે છે. કરદાતાએ ક્યાંક મૂડી રોકાણ કર્યું હોય, અમારા મનીષાબેને ક્યાંક જમીનમાં રોકાણ કર્યું હોય અને એમાં નફો થયો હોય તો એ પણ એની આવકની અંદર ગણાશે. ક્યાંક રિલાયન્સ કંપનીના શેર લીધેલા હોય, એ વેચ્યા હોય તો એના પણ નફો થઈ શકે છે. 2-3 મકાનો લઈ લીધા હોય ભાડે આપેલા તો એ પણ આવક થઈ શકે છે. આવી બધી જ આવકોને ક્લમ્બ કરવાનું છે, ભેગું કરવાનું છે. આવી બધી આવકો એકંદર કુલ આવક થશે. આવી એકંદર કુલ આવકમાંથી ને અંડર સેક્શન 80C થી 80U સુધીની બધી જ કપાતો, જેને સામાન્ય કપાત કહેવાય છે, એ બાદ કરવામાં આવશે. હવે જે રકમ રહે છે એ વિદ્યાર્થી મિત્રો કુલ આવક કહેવાશે. આવી કુલ આવક એટલે કે કરપાત્ર આવક, એ કરપાત્ર આવક ઉપર ટેક્સ નિયત દરે નક્કી કરવાનો, અને નિયત દરે ટેક્સ નક્કી કર્યા પછી એના 12 ભાગ પાડી દેવાના.
અને એ 12 ભાગ એ પગારમાંથી કપાવાના. આ પગારની આવક ઉપરનો TDS ટેક્સ ડિડક્શન એટ સોર્સ થાય છે. પણ વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર એવું હોય કે કોઈ કરદાતા એમ ઈચ્છે કે ભાઈ એની જે આવક છે અને એના ઉપર જે ટેક્સ ભરવા પાત્ર છે એ ભરવા પાત્ર ટેક્સ ખરેખર ઓછો થશે ભવિષ્યમાં, કારણ કે એણે હજી રોકાણ નથી કર્યું. એપ્રિલ મહિનાની અંદર જ હજી તો ડિસિઝન લઈ લીધું, એટલે કે વર્ષની શરૂઆતમાં જ એણે રોકાણ ડિસેમ્બરમાં કરવું છે, પણ નક્કી કરેલું છે કે આ વર્ષે અંડર સેક્શન 80CCFમાં 20,000ના ઇન્ફ્રાસ્ટ્રક્ચર બોન્ડ લેવા. તો જ્યારે 20,000ના ઇન્ફ્રાસ્ટ્રક્ચર બોન્ડ લેશે તો એને ટેક્સ ઘટશે, એટલે કે ઓછો ટેક્સ ભરવો પડશે. તો આવા સંજોગોમાં એ પોતાના માલિકને એક નિયત કરેલી અરજી આપી શકે છે કે વર્ષ દરમિયાન હું આટલું બધું રોકાણ કરવાનો છું, આ ક્ષેત્રમાં મારું રોકાણ છે, એને ધ્યાનમાં લઈ અને મારો ખરેખર ભરવાપાત્ર ટેક્સ આટલો થાય છે, તો ઓછો ટેક્સ કાપવા માટેની એક વિનંતી આપી શકે છે. અને એ સંપૂર્ણ જવાબદારી રોકાણની કર્મચારીની રહે છે. જો કર્મચારી ચોક્કસ રોકાણ નથી કરતો અને એના કારણે નિયત ભરવાપાત્ર ટેક્સ કરતાં ઓછો ભરાય છે, તો એના ઉપરના દંડનીય વ્યાજ એ કર્મચારીએ ભોગવવું પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, ટેક્સ ડિડક્શન એટ સોર્સની અંદર સૌથી વધારેમાં વધારે જો આવક હોય, જેવી રીતે આપણે એડવાન્સ ટેક્સની અંદર જોયું તો કંપની કરદાતા પાસેથી એડવાન્સ ટેક્સ વધારે વસૂલ કરવામાં આવે છે, એવી રીતે TDSના મારફતથી કર વસૂલાતની બીજી પદ્ધતિની અંદર પગારદાર કર્મચારીઓ પાસેથી વધારે, કારણ કે જેમની આવક ફિક્સ છે અને જેમની આવક ઓપન છે કે આટલી આવક એમની થશે જ, એ ઓપનલી ડિક્લેર થયેલું છે, એટલે એના પર તો એડવાન્સ ટેક્સ છે. આ સિવાય હવે બીજી પણ TDS માટેની પદ્ધતિઓ છે, એમાં જોઈએ. એમાં વ્યાજમાં સર એવું છે કે ડિબેન્ચર વ્યાજ પર 2500 સુધીનું વ્યાજ છે, એના પર TDS નથી. એ સિવાય જામીનગીરી સિવાયના વ્યાજની આવકમાં ઇન્ડિવિજ્યુઅલ કે HUF નું આગલા વર્ષનું ટર્નઓવર ₹40 લાખથી વધુ હોય તો એના પર TDS લાગુ પડે છે. અને ખાસ વ્યાજ જમા આપતી વખતે રોકડમાં કે બેંક ડ્રાફ્ટ બેમાંથી જે વહેલું હોય એના પર વ્યાજ છે, એના પર જે કર કપાત છે એ થતી હોય છે. બરાબર. ત્યાર પછી અમુક સંજોગો એક્સેપ્શનલ કેસીસ કે જેમાં કર કપાત નથી થતી વ્યાજમાંથી, એમાં જ્યારે વ્યાજની રકમ 10,000થી વધુ ન હોય ત્યારે વ્યાજ LIC UTI કે કેન્દ્ર સરકારે નોટિફાઈ કરેલી સંસ્થાને ચૂકવવાનું હોય ત્યારે, પેઢી ભાગીદારને વ્યાજ ચૂકવતી હોય, પોસ્ટ ઓફિસની યોજનાઓ જેમ કે કિસાન વિકાસ પત્ર છે કે નેશનલ સેવિંગ સર્ટિફિકેટના બોન્ડ, તો એના પર છે એ કર કપાત નથી થતી. પછી પ્રાઇમરી એગ્રી સોસાયટી દ્વારા ચૂકવાતું વ્યાજ, પછી બેંકોની ટાઈમ ડિપોઝિટ એના પર ચૂકવાતું વ્યાજ છે, પ્રત્યક્ષ વેરા અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ચૂકવવાતું વ્યાજ છે, તો એના પર કર કપાત છે એ નથી થતી, એટલે કે એમને કર ભરવામાંથી મુક્તિ છે. ત્યાર પછી કર કપાત ક્યારે અટકાવી શકાય, તો કંપની કે પેઢી સિવાયના કરદાતાને વ્યાજ ચૂકવાતું હોય ત્યારે કર કપાત અટકાવી શકાય. આવકવેરા અધિકારીને અગાઉ આપણે જોયું તેમ ફોર્મ નંબર 13માં અરજી કરીને ફોર્મ નંબર 15 એ સર્ટિફિકેટમાં રજૂ કરીને કર કપાત અટકાવી શકાય. એ સિવાય વ્યાજ ચૂકવનાર કરની રકમમાં વધારો ઘટાડો કરી શકે, કારણ કે હમણાં જ સરે કહ્યું એમ કે જ્યારે ઇન્વેસ્ટમેન્ટ થતું હોય તો ઇન્વેસ્ટમેન્ટ થતું જતું હોય તો એ પ્રમાણે એ કર કપાત વધારો ઘટાડો કરાવી શકે છે. અને કર કપાત ન થાય તો સરકાર દ્વારા દંડની જોગવાઈ પણ છે. અને કર કપાતનો દર વ્યક્તિ કે HUF હોય અને કુલ આવક 10 લાખ હોય તો 10% લેખે, અને એ સિવાય 11% લેખે, ઉપરાંત શિક્ષણ કર જે હાલ અમલમાં છે એ પણ ધ્યાનમાં લેવામાં આવે છે. ત્યાર પછી જે TDSના દર નાણાકીય વર્ષ 2010-11માં નક્કી કરવામાં આવ્યા છે એ પ્રમાણે પગારમાં જે પ્રાથમિક મુક્તિ 192ની કલમ પ્રમાણે છે એ અમલમાં છે. જામીનગીરીઓ પર વ્યાજ એમાં 10% અને પ્રાથમિક કર મુક્તિ છે ₹2500 સુધી છે. જામીનગીરી સિવાયનું વ્યાજ એનો દર 10% અને એ ₹10,000 સુધીની એમાં કર કપાત મર્યાદા છે. વીમાનું કમિશન 10%નો દર છે અને ₹20,000 એની કર કપાત મર્યાદા. લોટરી વેચાણનું કમિશન એ 10% દર અને ₹1,000 સુધીની કર કપાત મર્યાદા છે. સ્થાવર મિલકતોનું સંપાદન બદલનું વળતર, તો એમાં પણ દર 10% છે અને એ કર કપાત મર્યાદા ₹1,00,000 સુધીની છે. પછી ડીમ ડિવિડન્ડ, તો એ 10% દર છે અને એ 2,500 સુધીની એમાં કર કપાત મર્યાદા છે. NSS ડિપોઝિટની પરત ચૂકવણી એના પર 20% અને એ 2,500 સુધીની એની કર કપાત મર્યાદા છે. મ્યુચ્યુઅલ ફંડના યુનિટની પરત ચૂકવણી એના પર 20% અને કર કપાત મર્યાદા એની 0 છે. ત્યાર પછી ભાડું
ઇન્ડિવિજ્યુઅલ અને HUF સિવાયની વ્યક્તિઓ માટે 10% દર અને એની કર કપાત મર્યાદા ₹1,80,000 એટલે કે ₹1,80,000 છે. લોટરી, ક્રોસવર્ડ, પઝલ કાર્ડ, ગેમ કે અન્ય રમતમાંથી મળેલી રકમ, ફોર એક્ઝામ્પલ કે KBC મતલબ કોણ બનેગા કરોડપતિ એનું જે કોન્ટેસ્ટ આપણે જોતા હતા વચ્ચે 3 કે 4 વખત એની કોન્ટેસ્ટ આવી ગઈ, તો એના પર જે લાખ કે કરોડો રૂપિયા જીતતા હતા જે કન્ટેસ્ટન્ટ આવતા હતા તો એમાં એ આવક પર સીધી 30% લેખે જે ટેક્સ છે TDS તરીકે ભરવો પડે છે અને એ મર્યાદા ₹10,000 સુધીની છે. ત્યાર પછી ઘોડાદોડની આવક એટલે કે રેસની આવક એટલે આમ તો એક અર્થમાં કહું તો સર જુગારની આવક, તો એના પર 30% અને કર કપાત મર્યાદા છે ₹5,000 સુધીની. કમિશન અને દલાલી 10%, કર કપાત મર્યાદા છે ₹5,000. વ્યવસાયિક કે ટેકનિકલ સેવા બદલની ફી એમાં પણ સેમ 10% દર છે અને ₹30,000 સુધીની. કોન્ટ્રાક્ટરને ચૂકવણું તો એના પર 2%ના દરે અને કર કપાત મર્યાદા 30,000 સુધીની. ઇન્ડિવિજ્યુઅલ કોન્ટ્રાક્ટરને ચૂકવણું કરવાનું હોય તો એનો પણ દર 2% છે અને એ ₹30,000 સુધીની ચૂકવણી છે એ કર કપાત મર્યાદાની છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો અહીં એક મનીષાબેન વિદ્યાર્થી મિત્રોને આપણે ધ્યાન દોરશું ચોક્કસ કે TDSના દર એટલે શું. TDSના દર અહીં જુદા જુદા જોવા મળે. જો વિદ્યાર્થી મિત્રો હમણાં સ્ક્રીન ઉપર આપણે ઘણા બધા TDSના દર જુદા જુદા જોયા. જુદી જુદી આવક માટે TDSના દર જુદા જુદા હોય છે. પગારની આવક માટે કરમુક્તિની મર્યાદા પછી જો આવક હોય છે તો એના ઉપર 10% TDSના દર છે. ટેક્સ ડિડક્શન એટ સોર્સના TDSના દર 10% છે. એના સિવાયની જુદી જુદી પછી જામીનગીરીની આવક હોય, ઘોડાદોડની આવક હોય, ક્રોસવર્ડની આવક હોય, પઝલની આવક હોય, એવી ઘણી બધી આવકો છે. વીમાની કમિશન, LIC નું કામ કરે છે, LIC નું કમિશન મળે છે, વીમા કમિશન છે, તો વીમા કમિશન પણ જુદા દર છે. દરેક માટે કાયદો જુદો જુદો છે. દરેક માટે અલગ અલગ રીતે TDSના દર હોય છે. પણ આ ટેક્સ ડિડક્શન એટ સોર્સ કેટલી કર આવક પછી લાગુ કરવામાં આવે છે એ પણ નિયમ છે. દાખલા તરીકે કોઈ મકાન ભાડે આપવામાં આવેલું છે તો ભાડાની ₹1,80,000 આવક હોય વર્ષ દરમિયાન તો એના ઉપર TDS નથી લાગતો. 1,80,000 કરતાં વધારે આવક હોય વિદ્યાર્થી